ગેસની તો અહીંયા દુખે તે મને એમ થતું એક બીજ બેન પડી હોય ને તે પૂછતી મને અહીંયા દુખે છે તે કે ગેસનું થતું છે તમને એમ આ મને કઈ ખબર પડે નહીં. હા પણ એવું ગેસ ઓળો ચડતો હોય ને ઉપર ચડે ને ગેસ ત્યારે તો જીવ એમ થાય અહીંયા પોગી પણ દવા વગર મને હાવ સારું થઈ ગયું. દવા ઠામકી નહીં. કેટલી વાર તમે અહીંયા આવ્યા મેં દિવાળી ને 11મા મહિનામાં આવ્યા હતા. 6 વાર આવ્યા. હા 6 વાર આવ્યા એટલે હાવ રેડી થઈ ગયું. હાવ રેડી. હા કેવું રાખજો. હારું. ઓકે છોડો. હા બહુ નોટ પકડાતો બ્રશ ન પકડાતો એવું થઈ ગયું. રેડી ને તમે ભાઈ કે લે મેં વિડીયો જોયો છે કે હાલ કે તને હારે હાર લઈ જાઓ. મેં કીધું લઈ જાવ તો સારું જ કે. તમને કેવી કેવી તકલીફ થતી ને શું શું થતું? ચક્કરે આવતા ડોલ ઉપર લઈને જાતી પહેલા માળે ચડાવતી એક દાદરામાં મૂકતી પછી પાછું એક પગથિયું ચડીને પાછી એક ડોલ મૂકતી પાછી એક પગથિયું ચડતી એવી રીતે. પછી ઉપર પેલા ખાટ મૂકી છે ત્યાં જઈને બેસી જાતી પછી કપડાં હુકાવતી એક હૂકવી દઉં પછી પાછી ખાટે બે રાવ પાછી હૂકું એવું બધું. પછી તોય હું ન કહું ક્યારેક કહેવાય જાતું હું કરું પણ દવા વગર મને હાવ સારું થઈ ગયું. દવા ઠામકી નહીં. કેટલી વાર તમે અહીંયા આવ્યા મેં દિવાળી ને 11મા મહિનામાં આવ્યા હતા. 6 વાર આવ્યા. હા 6 વાર આવ્યા એટલે હાવ રેડી થઈ ગયું. હાવ રેડી. ક્યાંથી આવો? સુરત થી. હા સુરતે ગઢપુર માંથી આવીએ. અને હવે આમ ખાલી ચડવો ગેસ કમર બધું ઓકે થઈ ગયું. આમ ગેસ ની કેવી તકલીફ થતી તમને? ગેસની તો અહીંયા દુખે તે મને એમ થતું એક બીજ બેન પડી હોય ને તે પૂછતી મને અહીંયા દુખે છે તે કે ગેસનું થતું છે તમને એમ આ મને કઈ ખબર પડે નહીં. હા પણ એવું ગેસ ઓળો ચડતો હોય ને ઉપર ચડે ને ગેસ ત્યારે તો જીવ એમ થાય અહીંયા પોગી જારો થાય છાતીમાં ગભરામણ થાય. એવું નથી થયું મને એવું ખબર નથી. તો એ તમારા ભાઈ ખારા ઘણાને એવું થાય ઘણાને છાતીમાં છે ને દબાણ આવે ગભરામણ થાય નહીં એવું નથી થયું મને. ઓટકાર નો આવે તમને અહીંયા દુખતું ખાલી? હા અહીંયા દુખતું મને. ઈ હવે નથી દુખતું ને? નહીં હવે ખાલી ચડે છે હવે કાઈ નહીં. અહીંયા બહુ ઓલું થતું મને આ પગ રેડી થઈ ગયું હવે રેડી થઈ ગયું કમ્પ્લીટ. હા ઓકે દાદા આ માતાજીને જે સારું કર્યું પ્રભુજી તો તમે શું કહેવા માંગશો? પહેલા આ ટ્રીટમેન્ટ કરાય સ્નાયુનો હાડકાનો દુખાવો હોય તો વિલાયતી દવા કરતા આમાં સારું લાગ્યું મને. દવા વગર ઓલામાં ક્યાં હોય ત્યાં સુધી સારું રે. આમાં તો કાયદેસર તમને ખ્યાલ આવે દવા પીતા ન હોય એટલે જે પ્રોપરલી જે સારું થતું જાય એટલે તમને ખ્યાલ આવે પરફેક્ટ થાય કે ભાઈ ના ના આ વસ્તુ મટી છે. હવે ઓલામાં ઘણી વાર તમે દવા પીવો ત્યાં સુધી તમને રિકવરી રહે. હા 24 કલાક પછી ટીકડી લેવી જ પડે નકર ચાલુ થઈ જાય. દેશી ફાંકી લીધી ઓલી ટીકડી લીધી ડાયાબિટીસ ની ટીકડી લીધી લોહીનું ટકા બધું લીધું પણ કાંઈ સારું નહોતું. 6 મહિના લેવું પછી મહિનો મૂકી દે પાછું એવું ને એવું એમ થતું. આ તો ભગવાનને દયાથી આને વિડીયો જોયો નહીં કે હાલ ને મને હાથ દુખે છે તે તને હારે હાર લેતો જાવ તે તમે આમ મોડો તે મેં કીધું મને બીક લાગે તે કે હાલ ને નો બીક લાગે નો બીક. ના ના દર્દીઓ આવી રીતે બીવે પણ કાંઈ થાય નહીં. હા એમાં કાંઈ બીવાનું ન હોય સારું થાય. તમે 6 મહિના 7 મહિનાથી આવો છો કાંઈ થયું વગર દવાએ રેડી થઈ ગયું. હા સરસ ઓકે.